નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે। મિત્રો, આપણે આ ખેડૂત માહિતી ચેનલ ઉપર ખેતીને લગતી વિવિધ માહિતી, ખેડૂતને ઉપયોગી તમામ એવી માહિતી જેવી કે ખાતર છે, દવા છે, બિયારણ છે, તેમજ ખેતીવાડીને લગતી યોજનાઓ, તેમજ રોજબરોજના જે માર્કેટ યાર્ડના ભાવ આવે છે, માર્કેટિંગ યાર્ડના, તો એ પણ આપણે આ ચેનલ ઉપર મૂકીએ છીએ। તો જે ખેડૂત મિત્રો વિડીયો પહેલી વખત જોતા હોય અને ચેનલ ઉપર નવા હોય, ખાસ નીચે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આપણે જે વિવિધ વિડીયો અપલોડ કરીએ છીએ તો તેની નોટિફિકેશન તમને મળતા રહે અને તમે વિડીયો જોતા રહો, તમને એમાં તમને માહિતી મળી રહે। તો મિત્રો, આજે તમે જોઈ લીધું કે આપણે જીરાનો વાત કરવાની છે। તો મિત્રો, જીરાનું વાવેતર આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં થવાનું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો જીરું વાવવાના છે અને ગયા વર્ષે જીરામાં ખૂબ જ બગાડ આવ્યો હતો, ઘણા બધા ખેડૂત મિત્રોને ચરમો સુકારો આવી ગયો હતો। તો મિત્રો, એના માટે ખાસ કરીને આપણા ચેનલ ઉપર જીરાનું વાવેતર ધીમે ધીમે ચાલુ થતું રહેશે, એટલે આપણે એમાં ચરમો સુકારો ન આવે એની માટે કઈ દવા છાંટવી, એની જે બધી ટ્રીટમેન્ટ છે તો એના વિડીયો આપણે રોજબરોજ મૂકતા રહીશું। તો ખાસ કરીને જેને જીરાનું વાવેતર કરવાનું હોય તો એ ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણે ચરમા સુકારા માટેની પણ કઈ ટ્રીટમેન્ટ કરવી, શું કરવું, તેના પણ આપણે વિડીયો મૂકતા રહીશું। તો મિત્રો, આજે જે જીરાના બિયારણની વાત કરવાની છે કે કયું બિયારણ સારું, તેમજ ખેડૂત મિત્રો જીરા કેવી જમીનમાં વાવવો જોઈએ તો એની પણ વાત કરવાની છે। તો મિત્રો, ખાસ કરીને તમારે જીરાના વાવેતર માટે કેવી જમીન પસંદ કરવી, તો ગયા વર્ષે જે કાળી જમીનમાં તો ખાસ કરીને જેને વાવેલું એને ચરમા સુકારાનો ખૂબ જ મોટો પ્રોબ્લેમ થયો હતો। તો મિત્રો, બને ત્યાં સુધી રેતાળ જેવી જમીન હોય, આછી કાળી જમીન હોય, એ જમીનમાં તમારે જીરું વાવવું। તમારે અલગ અલગ સીમમાં અલગ અલગ ખેતર હોય તો સીમ વાઇઝ તમારી જમીનમાં ફેર પડતો હોય છે। તો એ જે સીમમાં તમારે રેતાળ જેવી જમીન હોય, પડવું હોય રેતાળ જેવું, તો એ જમીનમાં તમે જીરું વાવશો તો ઉતરવાના પ્રોબ્લેમ ખૂબ જ ઓછા રહેશે અને જીરુંનો ઉતારો પણ સારો આવશે। જો કાળી જમીનમાં તમે જીરું વાવશો તો એમાં ઉતરવાનો પ્રશ્ન પણ વધુ રહેશે અને જીરાનો ઉતારો પણ ઘટી જશે। તો ખાસ કરીને એક ખાસ ધ્યાન રાખવું અને આપણે જે જીરાને લગતા વિવિધ વિડીયો જે જીરાનું વાવેતર થાય એટલે મૂકતા રહીશું, એમાં આપણે બીજા ઘણી બધી વાતો કરશું, જેમાં ખાસ કરીને તમને જીરા વિશે બીજો જે પાણી, ખાતર, દવા એનો આઈડિયા આવી જાય। તો મિત્રો, આજે કયું બિયારણ, તો ઘણી બધી કંપનીના બિયારણ બજારમાં અત્યારે હાલમાં જોવા મળે છે, તો એમાંથી કયું બિયારણ વાવવું તેની મિત્રો આપણે ચર્ચા કરવાની છે। તો ખાસ કરીને આજે જોઈશું તો બિયારણ ઘણી બધી કંપનીમાં જોવા મળતા હોય છે, એમાં ખાસ કરીને નિધિનું છે, જે તમને ફોટો જોવા મળે છે એ પ્રમાણે નિધિ જીરું 4 કરીને આવે છે, જે 4 નંબર વેરાયટી છે। તો મિત્રો, આ જીરું પણ, આ બિયારણ પણ ખૂબ જ સારું આવે છે અને નિધિનું એક 5 નંબર જે કૈલાસ 5 કરીને નિધિનું જીરું આવે છે। તો મિત્રો, આ 4 નંબર ને 5 નંબર બે વેરાયટી નિધિની સારી છે અને આ વર્ષે કંઈક નિધિવાળાએ બીજું કંઈક બિયારણ જીરાનું પણ લોન્ચ કર્યું છે, આ વર્ષે બજારમાં નવું આવ્યું છે, તો એ પણ તમે જે નિધિના ડીલર હોય ત્યાંથી જાણીને વાવી શકો છો। ત્યારબાદ મિત્રો, અવનીનું છે, જે અવની 111 કરીને આવે છે, જે અવનીની રિસર્ચ વેરાયટી છે। તો મિત્રો, આ વેરાયટી પણ જીરાની ખૂબ જ સારી છે। ત્યારબાદ ખેડૂત મિત્રો, જે તમને જોવા મળે છે એ પ્રમાણે અક્ષય સીડ્સનું તુલસી કરીને જીરું આવે છે, આ પણ વેરાયટી જીરા માટે ખૂબ જ સારી છે અને અમુક એરિયામાં ખૂબ જ સારી એવી હાઇલાઇટ થયેલી વેરાયટી છે। અક્ષય સીડ્સનું તુલસી કરીને આવે છે, એ પણ રિસર્ચ વેરાયટી છે જે અક્ષય સીડ્સની આવે છે। તો ખેડૂત મિત્રો, આ વેરાયટી પણ થોડો ઘણો તમે અખતરો કરીને વાવી શકો છો। ત્યારબાદ ખેડૂત મિત્રો, તમને જે જોવા મળે છે એ પ્રમાણે બોમ્બે સુપરનું કસ્તુરી 4 કરીને જીરું આવે છે, જે 4 નંબર વેરાયટી છે, કસ્તુરી 4 કરીને બોમ્બે સુપરની છે। એમાં 5 નંબર વેરાયટી પણ જે આવે છે, નવરત્ન 5 કરીને બોમ્બે સુપરની આવે છે। તો આ બે વેરાયટી બોમ્બે સુપરની સારી એવી વેરાયટી છે અને સારી એવી અમુક એરિયામાં સારી એવી હાઇલાઇટ થઈ ગઈ, અહીંયા વાવેતર પણ ખૂબ જ સારું થાય છે। ત્યારબાદ મિત્રો, મંગલમની જે વોલીના વરિયાળી આવે છે એની જ વેરાયટી MSC 5 કરીને આવે છે, જે મંગલમ સીડ્સનું આવે છે,
જીરું MSC5. તો આ વેરાયટી પણ ખૂબ જ સારી છે જીરા માટે, જે રિસર્ચ વેરાયટી છે મંગલમ સીડ્સની. તો ખેડૂત મિત્રો આ વેરાયટી પણ તમે વાવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો વિશ્વાસ સીડ્સનું તિલક કરીને જે રિસર્ચ ક્યુમિન આવે છે જીરું, તો મિત્રો વિશ્વાસનું જે તિલક આવે છે રિસર્ચ વેરાયટી, એ પણ ખૂબ જ સારી એવી વેરાયટી છે અને ઘણા બધા એરિયામાં સારી એવી વવાય પણ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે આગળ જોઈશું તો નિશાન સીડ્સ, જે નિશાન સીડ્સનું ધનવાન 4 કરીને જીરું આવે છે, જે 4 નંબર વેરાયટી છે. તો મિત્રો આ વેરાયટી પણ ખૂબ જ સારી છે અને અમુક એરિયામાં જ્યાં વાવે છે ત્યાં સારી એવી વેરાયટી હાઇલાઇટ પણ થઈ ગઈ છે અને ઉતારો પણ સારો આવે છે. તો મિત્રો આ નિશાન સીડ્સની હતી. તો મિત્રો આ જીરાની મેં તમને જે વેરાયટીની વાત કરી, જે અવનીનું છે, નિધિનું છે, બોમ્બે સુપરનું છે, નિશાનનું છે, મંગલમનું છે, તો આ બધી મેં સારી વેરાયટીઓ હતી એની તમને વાત કરી. તો મિત્રો આ વેરાયટીમાંથી કોઈ પણ એક સારી, અને તમારા કદાચ પાડોશીમાં વાવેલું હોય અને એ વેરાયટી સારી થઈ હોય તો એ પણ તમારી જમીનમાં તમે વાવી શકો છો. તો મિત્રો આ વેરાયટીની વાત હતી. જો ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ કહેતા હોય છે કે મારે ઘરઘરારું જીરું વાવી નાખવું છે. તો મિત્રો ઘરઘરારું જીરું વાવવામાં બીજો કોઈ પ્રોબ્લેમ નથી, પણ કંપનીનું રિસર્ચ કરેલું જીરું હોય અને એમાં સારી એવી રોગ પ્રતિકારક શક્તિ હોય તો બને ત્યાં સુધી એ વાવવામાં ખૂબ જ સારું છે. પરંતુ જો ક્વોલિટી સારી હોય ને સારું જીરું હોય તો ઘરઘરારું પણ વાવી શકો છો. તો મિત્રો આજનો આ વિડીયો હતો જે જીરાને લગતો હતો. તો ખાસ કરીને જીરાને કદાચ તમારે ઘરઘરારું વાવવું હોય તો પણ તમે જીરું વાવો ત્યારે થાયરમ કેપ્ટનનો પટ મારી દો, જેથી કરીને તમારે ઉગાવો સારો આવે. અને કોઈ એવું સારું એવું ફંગીસાઇડ તમારે મારવું હોય તો એ પણ મારી શકો છો, સારો એવો પટ. બીજું તો એ રીતના તમે ઘરઘરારું જીરું હોય તો ખાસ કરીને પટ મારી દીજો, જેથી કરીને તમારે ઉગાવો સારો આવી જાય ને બે વાત થઈ જાય. તો ઘરઘરારું જીરા માટે એક આ માહિતી હતી. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે એક જીરામાં ખાસ કરીને પાણી કેટલા આપવા, તો ઉગાવો કઈ રીતના સારો આવે, ત્યારબાદ પાણી ઉગી ગયા પછી કેટલા દિવસે આપવું, ત્યારબાદ મિત્રો સલ્ફર ઝીંક છે, એ સિવાય મિત્રો જે ચર્મમાં સુકારા માટે કઈ દવા છાંટવી અને કઈ દવા પાવી, એને માટે વિવિધ ટ્રીટમેન્ટ કઈ કરવી, તો એની મિત્રો આપણે જે વાવેતર ચાલુ થશે એટલે આપણે વિવિધ વિડીયો મૂકીને માહિતી આપતા રહીશું, જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આ પ્રકારની વિવિધ માહિતી મળતી રહે. તો મિત્રો આ વિડીયો બીજા તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ તમામ માહિતી જે બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે અને એમને પણ જીરાનું જે ખાસ કરીને વાવેતર થતું એરિયામાં શેર